નમસ્તે ડોક્ટર સ્વપ્નિલ, સ્વાગત છે તમારું ગુજરાતી મીડિયામાં. દુનિયામાં બીજું કંઈ જ છે ને એક જ વસ્તુ છે, બધી હોસ્પિટલો બંધ કરવી પડશે ને આ કરવું પડશે. સ્મોકિંગ તો છે જ, પણ પેસિવ સ્મોકિંગ. હું સિગરેટ પીઉં છું, મારી બાજુમાં તમે બેઠા છો તો તમારાને બી કેન્સર થવાની શક્યતા રહે છે. જગ્યાએ હોસ્પિટલ્સમાં પણ એટલી ઇન્ફોર્મેશન ડીપલી આપવામાં ના આવે કાં તો એક કોમન માણસ સમજી ના શકે કે આને શું કહેવાય. તો એવી હાર્ટની કઈ કઈ બીમારીઓ હોઈ શકે? ધારો કે તમને સાદો વાયરલ ફીવર હોય, અત્યારે જે ચોમાસાની સિઝન છે, ફ્લુ વાયરસ બી હોય, એની બી તાકાત છે કે તમારા હાર્ટની વોલને ડેમેજ કરીને માયોકાર્ડિયાટિસ કરી શકે, હાર્ટનું પમ્પિંગ ઓછું થઈ જતું હોય. 20-25 વર્ષના છોકરો હલતો ફરતો હોય અને ખાલી સાદો વાયરસ થાય અને તો એમાંથી 100માંથી 3 કે 4 છોકરાઓને બની શકે કે વસ્તુ હૃદય ઉપર અસર કરે અને માયોકાર્ડિયાટિસ થઈ શકે. અમે જોઈએ છે આજકાલ તો વેઇટ ગેઇનનો બહુ પ્રોબ્લેમ છે. ઓબેસિટી છે એ હાર્ટ એટેકનું એક મેજર ફેક્ટર ગણાતું હોય છે. અમારી જોડે થોડા મોટી ઉંમરના પેશન્ટ્સ આવતા હોય, 65, 70, 75, 80. તો જ્યારે એ અમને પૂછે કે શું ખાવું પીવું, તો અમે એમ જ કહીએ કે તમારે, અને પ્રેક્ટિકલ સોલ્યુશન એનું એ છે કે તમારે 10-15 વર્ષ 5 વર્ષ વધુ જીવવું છે કે 2 વર્ષ ઓછું જોઈને તમારી જિંદગી એન્જોય કરવી છે. હાર્ટ અટેકનો ગોલ્ડન પીરિયડ એટલે એ શું છે સર? હવે એ ગોલ્ડન પીરિયડની અંદર ફોરેનની અંદર શું થતું હોય છે, તમને જ્યારે બી આવી રીતે એટેક આવ્યો તો તમે જે ટાઈમથી પેઇન ચાલુ થયું છે એ ટાઈમથી લઈને તમે હોસ્પિટલમાં પહોંચો છો, અને હોસ્પિટલમાં જેવા પહોંચો છો એની સામે તમારા શરીરની અંદર ઇન્જેક્શન નાખીને સ્ટેન્ટ અથવા તો એન્જિયોગ્રાફી કરીને સ્ટેન્ટ મૂકે છે, તો એને 4 to 6 અવરમાં જેટલું જલ્દી કરશો એટલું જાન બચવાની શક્યતા વધુ હોય છે. નમસ્તે ડોક્ટર સ્વપ્નિલ, સ્વાગત છે તમારું ગુજરાતી મીડિયામાં. થેન્ક યુ તેજલબેન. ડોક્ટર સાહેબ, આમ તો તમને સોશિયલ મીડિયા પર અમે જોઈએ જ છીએ અને તમારા બહુ સારા વિડીયો હાર્ટ માટેના હોય છે, ડાયાબિટીસ, બીપી અને ઘણા બધા એવી વસ્તુઓ માટેના હોય છે. પણ મારે એક વિડીયોની સ્પેશિયલ વાત કરવાની હતી જેમાં તમે કેંગેન વોટર પર વાત કરેલી. તમે તેજલબેન બહુ ચાલાક છો, જે વસ્તુ તમારે હિટ જવાની છે એ વસ્તુ પકડી લીધેલી છે. સો બેઝિકલી હા, કેંગન વોટર વિશે હું બોલેલો હતો, અને એની અંદર અમારો એટલે મેઇન પર્પઝ હતો કે જે વસ્તુ છે કોઈ કંપનીનું કે એવું કંઈ, કેંગન મતલબ કે આલ્કલાઇન વોટર વિશેનો મારો મતલબ હતો. હવે બેઝિકલી શું થતું હોય છે કે જ્યારે બી કોઈ બી કંપની પોતાની વસ્તુ સેલ કરતી હોય ત્યારે એક એનું માપદંડ હોય છે. હવે ઘણી વખત શું થતું હોય કે અનફોર્ચ્યુનેટલી એનો ઘણા લેભાગો, હું બધાની વાત નથી કરતો, પણ અમુક લોકો એનો એ રીતે દુષ્પ્રચાર કરતા હોય છે કે જેનાથી જનરલ પબ્લિક બહુ સફર થતી હોય. હવે હું એનું એક્ઝામ્પલ આપું. મારી જોડે 2-3 પેશન્ટ એવા આવેલા હતા કે જેમના ફેમિલીમાં કોઈને કેન્સર આવેલું હતું. હવે જ્યારે કેન્સર એ બહુ મોટી વસ્તુ છે, કોઈના બી ઘરમાં આવે ત્યારે, અને એ વખતે ત્યારે XYZ કંપનીના માણસ જ્યારે એમની જોડે એમ કહે કે તમે તમારા કેન્સરને મટાડી શકે છે, તમારા પરિવારમાં કોઈને કેન્સર ના આવે એના માટે XYZ કંપનીનું પાણી સારું છે, ત્યારે ઓબ્વિયસલી એક વિચાર આવે કે ખરેખર આટલું બધું જો મિરેક્યુલસ કંઈ બી વસ્તુ હોઈ શકે તો પછી મારે ડોક્ટર તરીકે એને પ્રમોટ કરવી જોઈએ. એટલે મેં એનો થોડો રિસર્ચ કર્યો, અને મીનવાઇલ અનફોર્ચ્યુનેટલી મને કોઈ બી એવો સાયન્ટિફિક ડેટા મળ્યો નથી કે જેનાથી કોઈ બી વસ્તુમાં હું એઝ એ ડોક્ટર તરીકે હું અથવા તો કોઈ મેડિકલ કોમ્યુનિટી તરીકે કોઈ સ્ટેમ્પ મારી શકે કે આ વસ્તુ તમને કઈ કેન્સરમાં હેલ્પફુલ થાય. એટલે એ મારો બેઝિક આશ્રય હતો. પણ એમાંથી પછી ધીરે ધીરે મને સમજાયું કે ઘણા બધા લોકોના બિઝનેસ ધંધા આમાં ચાલે છે, તો જેને જે કરવું એ કરી શકે છે. બાકી જે સાયન્ટિફિક ડેટા હતો એ મેં રજૂ કરેલો હતો. હા, એટલે કેંગેન વોટરનું તો ઘણું બધું ડિસ્કશન ચાલ્યું. લાઈક મને પણ એના ડેમો આપેલા હતા અને અમુક લોકોએ જે યુઝ કરેલું મને કીધું કે તમે લઈ લો. હું જસ્ટ લેવાની તૈયારીમાં હતી, પણ મારા હસબન્ડે મને ના પાડી. એ પણ સાયન્સ બેકગ્રાઉન્ડના છે, એટલે કે આ બધું જે બતાવે છે એટલું કશું નથી હોતું. એના માટે તમારે 2-2.5 લાખ રૂપિયાનું મશીન તમારા ઘરમાં વસાવવાની જરૂર છે. પૈસાની બી વસ્તુ નથી, ઘણા લોકો એને શોખ માટે બી લઈ શકતા હોય છે. અગેન પાછું કોઈ કંપનીનું નામ લીધા વગર આપણે આલ્કલાઇન વોટરની વાત કરીશું કે કોઈ બી વસ્તુ હોય એનો એક સાયન્ટિફિક ડેટા હોય, અને બીજું એક એવો ડેટા હોય કે જે તમને કોઈને ફીડ કરાયેલો હોય. ઇન અ સેન્સ કે જ્યારે તમારે કોર્પોરેટ ઇવેન્ટ્સ થતી હોય અને તમને શીખવાડવામાં આવતું હોય કે XYZ ડોક્ટર આને પ્રમોટ કરે છે, આટલા કન્ટ્રીના લોકો આ વસ્તુ યુઝ કરે છે, તો એ વસ્તુને તમે એવી રીતે દર્શાવો છો કે જાણે બીજા દુનિયાના કોઈ ડોક્ટર જ નથી, બીજા કોઈ બુકમાં કશું લખેલું જ નથી. ત્યારે થોડુંક એક વિચાર આવે કે જ્યારે તમે ડેટા માંગો છો તો સાયન્ટિફિકલી એવો કોઈ ડેટા નથી. કેન્સરના ગુજરાતના કોઈ બી ડોક્ટર જો એમ કહી શકે કે આનાથી કેન્સર મટી શકે છે કે આલ્કલાઇન વોટરથી કેન્સર મટી શકે છે, તો હું મારા પાછા બોલેલા વર્ષ લેવા તૈયાર છું. બેઝિકલી તમારે મિકેનિઝમ સમજવું પડે. આલ્કલાઇન વોટર એટલે એ જ્યારે તમે આલ્કલાઇન કે આયનાઇઝ કે જે બી કંઈ વોટર હોય, જ્યારે તમે પીઓ છો ત્યારે તમારી સ્ટમકની એસિડિટી એને ન્યુટ્રલાઇઝ કરી દે છે. સ્ટમકની એસિડિટી એટલે pH 2 છે.
આલ્કલાઇન વોટરની pH 8-9 છે. હવે pH 2 pH એટલે એટલું એસિડ કે જાણે તમારો હાથ બળી જાય. તમારું ખરેખર સ્ટમકનું એસિડ તમારા હાથ ઉપર પડે તો તમારો હાથ રાખ થઈ જાય, એટલું એસિડિક હોય છે. હવે એ જ વસ્તુ જ્યારે બી કોઈ આલ્કલાઇન વસ્તુ પડે તો તરત એને ડાયલ્યુટ કરી દેવાનું છે. પણ હવે એમાં એવું કહેવામાં આવે કે એ રહ્યું આલ્કલાઇન પાણી પીવાથી તમારા શરીરની અંદર જશે ને એને બ્લડને મોડિફાઈ કરશે અને તમે વર્ષોના વર્ષો જીવ્યા કરશો, તો એ વસ્તુ થોડું વધુ પડતી હતી. પણ છતાં બી થોડી ઘણી મને જે રીતે કોમેન્ટ્સ આવી છે એ પ્રમાણે મને સમજાયું કે કોકને ધંધા કે રોજીરોટી ઉપર લાત ના મારી શકાય, એટલા માટે પછી હવે જેને જે કરવું કરી શકે. બટ મેં મારો ખાલી વ્યૂ રજૂ કરેલો હતો. હા, એટલે અમે લોકો જે કહીએ છીએ એ કેંગન વોટર એક બ્રાન્ડ છે, એટલે એવી બ્રાન્ડ બીજી બી હશે ઘણી બધી છે, ઘણી બધી. અચ્છા, એટલે એ બ્રાન્ડ છે પણ એ વધારે ફેમસ થઈ ગઈ, એટલે આલ્કલાઇન ની જગ્યાએ લોકો કેંગન વોટર નામ બોલવા લાગ્યા. એક્ઝેક્ટલી જેમ આપણે ટૂથપેસ્ટમાં કે જેમ કહેવાય છે કોલગેટ કહેવાતું હોય છે એ જ રીતે. અને ઘણું સારું છે, આટલા 50-60 વર્ષ જૂની કંપની છે, ક્યાંક કંઈક સારું કરતા હશે. બટ તમે જે વસ્તુ સારું એને 1000 ગણી વસ્તુ સાથે તેને સરખાઈને દુનિયામાં બીજું કંઈ જ છે ને એક જ વસ્તુ છે, બધી હોસ્પિટલો બંધ કરવી પડશે ને આ કરવું પડશે, એ થોડુંક વધુ પડતું છે. વધુ નહીં પણ થોડુંક વધુ પડતું લાગે. તો ઘરે જે આલ્કલાઇન વોટર બનાવીએ છીએ આપણે વેજીટેબલ્સ જોડે, એ વર્ક કરે? એ લેવા સો બેઝિકલી અત્યાર સુધી એવું સાયન્સ કહે છે કે આલ્કલાઇન વોટર એસિડિટીની અંદર તમને થોડો ઘણો ફાયદો કરી શકે છે, ડાયજેસ્ટિવ સિસ્ટમમાં, એટલે તમારી પાચન શક્તિ માટે સારો ફાયદાકારક થઈ શકે છે. બીજું જે કહેવામાં આવે છે કે એનાથી બીજા રોગોની અંદર તો હજુ સુધી કોઈ એવો ડોક્યુમેન્ટરી એવિડન્સ નથી, કારણ કે જેવું બી તમારું એ વોટર લો છો તમને એસિડ ન્યુલિફાય કરી દે છે અને જે એ વસ્તુ તમારી બ્લડની અંદર એબ્ઝોર્બ નથી થઈ શકતી. અને થઈ બી જાય, હવે તમને જણાવી લાગશે આપણી બોડીની pH 7.35 to 7.45 હોવી જોઈએ. હવે 7.35 થી નીચે હોય તો એસિડિક, 7.45 થી હોય તો આલ્કલાઇન. હવે એ 7.35 થી નીચે જાય તો બી ખતરનાક અને 7.45 થી ઉપર જાય તો બી ખતરનાક. ભગવાને આપણી જે સિસ્ટમ ડેવલપ કરેલી છે એની જોડે છેડછાડ તમે ચાહો તો બી નથી કરી શકતા. આપણી કિડની એટલી પાવરફુલ છે, આપણું હાર્ટ એટલું પાવરફુલ છે કે જેનાથી તમારું એક બેલેન્સ જળવાઈ રહેતું હોય છે. હવે તમે એને હું ખેંચીને આંખ લઈ જાઉં તો એ વસ્તુ મારા બીજા શરીરના અંગો ઉપર અસર કરતી હોય છે, ઇલેક્ટ્રોલાઇટ ઇમ્બેલેન્સ કરતી હોય છે, એટલે એ ફેક્ચ્યુઅલી બી ઇનકરેક્ટ છે. સો બની શકે એ થોડું ડાયજેશન ને બધામાં ફાયદો કરતો હોય છે, બટ એઝ સચ મેજર ડિઝીઝ ની અંદર ફાયદો હજુ કોન્ટ્રોવર્સી છે. હા, પણ અમારા જેવા લોકો તો શું, અમે યુટ્યુબ સોશિયલ મીડિયા પર જોઈએ અમુક લોકો આવી વસ્તુ મૂકી દેતા હોય એટલે ડેફિનેટલી યુઝ કરતા હોય છે. પણ આ થોડું રિસ્કી થાય ખરું કે તમે જાણ્યા સમજ્યા વગર કોઈ બી વસ્તુ? ના, રિસ્કી ક્યારે થાય? હા, કે જ્યારે તમે એ જો અગેન એ રિસ્કી નથી. રિસ્કી એટલા માટે નથી કે તમારી pH બદલાતી જ નથી. આ તો ધારો કે આપણે એવી વાત કરીએ કે એનાથી જો pH ખરેખર બદલાઈ જતી હોય તો એનાથી બ્લડની pH બદલાતી નથી. બ્લડની pH તમારી 7.35 to 7.45 અને કોઈ બી કંપની કરતા ભગવાન ઉપર વધુ ભરોસો રાખો કે જે તમારી pH મેન્ટેન રાખે છે. એટલે એનાથી એવું કંઈ કરવાનું નથી. તમે ધારો કે 9 pH કે 10 pH કે 11 pH નો બી વોટર પીશો તો બ્લડની અંદર જે તમારી જે નોર્મલ બોડીની pH છે એમાં ન્યુલિફાઈ થઈ જવાની છે. સર, સડનલી તમે જુઓ તો કેન્સરના કેસીસ બહુ વધ્યા છે. ઓવરઓલ એના મેજર રીઝન શું હશે? સો હવે આ બધી વસ્તુમાં એક તો મેઇનલી આપણી જે જીવનશૈલી છે એ કહી શકાય. કેરીની સિઝન પતી, હવે આપણને ખબર છે કે મેંગોની અંદર કેટલી બધી વસ્તુ હવે પકવીને જે કહેવામાં આવતું હોય છે એ છે. આપણે જે બહાર ખાવા પાવાનું થતું હોય છે, હવે તમને ખબર છે કે આપણે અત્યારે ચોમાસાની સિઝન ચાલે છે, ભજીયા ખાવાની બધાને ઈચ્છા થાય છે, પણ જ્યારે બહાર જઈને ભજીયા ખાઈએ છીએ એકના એક તેલ ઉપર આપણે જ્યારે ફરીથી કરીએ છીએ તો એ તમારો કાર્સિનોજેનિક છે. કાર્સિનોજેનિક એટલે એ જે વારંવાર યુઝ થયેલું તેલ હોય એની અંદર એવી વસ્તુ પેદા થાય છે કે જે શરીરની અંદર કેન્સર કરી શકે છે. તો આ એક નાનો પાર્ટ છે. એના સિવાય તમે તમારા છોકરાઓને લઈને વીકેન્ડમાં બર્ગર કિંગ કે મેકડોનલ્ડ્સમાં જાઓ છો, એમાં બી જે તેલ યુઝ થાય છે એને વારંવાર ડીપ ફ્રાય કરવામાં આવે છે, વારંવાર કાળું તેલ થઈ ગયું છે, એકદમ બ્લેક થઈ ગયેલું હોય છે. એ વસ્તુ અગેન કાર્સિનોજેનિક છે. એ જ રીતે પોલ્યુશન એક મેજર કારણ હોઈ શકે છે. ઇન્સેક્ટિસાઇડ જે વેજીટેબલ્સ થી ગ્રો કરવા માટેની જે યુઝ થાય છે એ એક મેઇન કારણ હોઈ શકે છે. બીજી એક વસ્તુ હોય છે કે સ્મોકિંગ તો છે જ, પણ પેસિવ સ્મોકિંગ. હું સિગરેટ પીઉં છું, મારી બાજુમાં તમે બેઠા છો તો તમારાને બી કેન્સર થવાની શક્યતા રહે છે. એટલે મેઇનલી લાઇફસ્ટાઇલ ચેન્જીસના કારણે આપણે જે અર્બનાઇઝેશન તરફ જઈ રહેલા છે અને એમાંથી તમારે કે મારે છૂટવાનો બીજો કોઈ બહુ મોટી વસ્તુ નથી. બચી શકો છો પણ છૂટી તો નથી શકતા. કાલે ઉઠીને મારા છોકરા મેકડોનલ્ડમાં જ્યારે ફ્રેન્ચ ફ્રાઈની જીદ કરશે તો હું એને 1-2 વખત ના પાડી શકીશ, પણ ત્રીજી વખત તો મારે અપાવવું પડશે, સમજતા હોવા છતાં બી. બટ એટલે આ વસ્તુમાંથી બચવું ઇમ્પોસિબલ છે, પણ જેટલું તમે પોતાને પ્રોટેક્ટ કરી શકો છો એટલું તમારી સેફટી વધુ જળવાઈ શકે છે. એ બરાબર છે. તો સર, આપનું તો મેઇનલી તમે જે હાર્ટ માટેનું તમે જે પ્રોસિજર ને એ કરો છો એના માટે અત્યારે આપણે જોઈએ તો નોર્મલી કોઈ બી બીમારીઓ કે કોઈ બી હાર્ટને રિલેટેડ કશું હોય તો લોકો નોર્મલ લોકોને એક જ વસ્તુ હોય
કે હાર્ટ એટેક છે. હવે હાર્ટમાં ઘણી બધી બીમારીઓ અલગ અલગ હોય છે, પણ એ કોઈને ખાસ ખબર જ નથી. અને મને લાગે છે કે અમુક જગ્યાએ હોસ્પિટલ્સમાં પણ એટલી ઇન્ફોર્મેશન ડીપલી આપવામાં ના આવે, કાં તો એક કોમન માણસ સમજી ના શકે કે આને શું કહેવાય. તો એવી હાર્ટની કઈ કઈ બીમારીઓ હોઈ શકે? તો હાર્ટની ઘણી બધી બીમારી હોઈ શકે છે. હાર્ટ એટેક એટલા માટે મોસ્ટ કોમન છે કારણ કે એનાથી થતા ડેથ, એનાથી થતા મૃત્યુદર સૌથી વધુ હોય છે હાર્ટ એટેક. અને એના સિવાય ઘણી બધી, ધારો કે હાર્ટનું પમ્પિંગ ઓછું થઈ જવું હોય, ધારો કે તમને સાદો વાયરલ ફીવર હોય, અત્યારે જે ચોમાસાની સિઝન છે, ફ્લુ વાયરસ બી હોય, એની બી તાકાત છે કે તમારા હાર્ટની વોલને ડેમેજ કરીને માયોકાર્ડિયાટિસ કરી શકે, હાર્ટનું પમ્પિંગ ઓછું થઈ જતું હોય. 20-25 વર્ષના છોકરો હલતો ફરતો હોય અને ખાલી સાદો વાયરસ થાય અને તો એમાંથી 100માંથી 3 કે 4 છોકરાઓને બની શકે કે એ વસ્તુ હૃદય ઉપર અસર કરે અને માયોકાર્ડિયાટિસ થઈ શકે. હવે હું આ ગભરાવા નથી માંગતો, પણ આ એક હકીકત છે. એ જ રીતે ડેન્ગ્યુ છે, ચિકનગુનિયા છે, કોઈ બી વાયરસની તાકાત છે કે તમારા હાર્ટ ઉપર અસર કરી શકે. બીજું, ઘણી બધી એવી જીનેટિક બીમારી હોય છે કે જેનાથી તમારી હાર્ટની વોલ જાડી થઈ ગઈ હોય, HOCM કહેવાય છે, હાઇપરટ્રોફિક ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી, કે જેમાંથી હાર્ટની વોલ જાડી થઈ ગયેલી હોય. હવે જ્યારે બી અચાનક બહુ સ્ટ્રેન આવે, તમે જીમમાં જુઓ છો કે ક્રિકેટ રમતા જુઓ છો, તો ત્યારે અચાનક સ્ટ્રેન, અચાનક એક્સરસાઇઝ કરવાનું થાય, ત્યારે શું થતું હોય કે બ્લડનો પ્રવાહ અચાનક અટકી જાય કારણ કે વોલ એટલી બધી જાડી થઈ ગયેલી છે. તો એવા કેસીસની અંદર આ જીનેટિક બીમારી છે, એમાં હાર્ટ એટેક નથી, પણ આ જીનેટિક બીમારી છે. પણ હવે એ વસ્તુ આપણા ત્યાં એટલું બધું કોમનલી સર્ચ નથી થતી, લોકો ટેસ્ટ નથી કરતા, એટલે ખ્યાલ નથી આવતો, અને છેલ્લે જે એનો ડિઝન છે આપણે હાર્ટ એટેકનું આપી દેતા હોઈએ છીએ. આવા ઘણા બધા કારણો હોય છે, પણ મેઇન હાર્ટ એટેક એટલા માટે હોય છે કારણ કે એનું મોસ્ટ કોમન કોઝ ઓફ ડેથ એ છે, એટલા માટે. એટલે બીજી હાર્ટની બીમારી હોય તો પણ મોસ્ટ કોમનલી એ હાર્ટ એટેકમાં કન્વર્ટ થાય, એટલે આપણને એવું લાગે છે કે હાર્ટ એટેક થી ડેથ થઈ ગઈ. હા, એટલે એનાથી બી હાર્ટ એટેક થઈ શકે અને બની શકે હાર્ટ એટેક વગર બી. જેવી કે મેં કીધું કે વાયરસ છે, વાયરસે તમારી હાર્ટની દિવાલ ઉપર અસર કરી તો એ હાર્ટ એટેક નથી, અમારી ભાષામાં માયોકાર્ડિયાટિસ કહેવાય, કે તમારા હાર્ટના મસલને તમે ડેમેજ કરેલું છે. બટ અગેન, જ્યારે બી કોઈ જનરલ પબ્લિકને પૂછવામાં આવતું કે ભાઈ હાર્ટ એટેક આવ્યો તો હાર્ટનું પમ્પિંગ ઓછું થઈ ગયેલું હોય, એટલે એ વસ્તુના લીધે જે ટર્મિનોલોજીના ખોટી રીતે યુઝ થાય છે, એટલે એના હાર્ટ એટેક વધુ પડતો બદનામ થઈ ગયેલો છે. પણ તમે જેમ કીધું કે જેમ જેનેટિક હાર્ટ ડિસીઝ હોય છે, તો હવે એ ક્યોર થઈ શકે ખરા જેનેટિક ડિસીઝ? હવે આમાં શું છે, જીનેટિક ડિસીઝ બી ઘણા બધા છે. હવે જે હું HOCM ની વાત કરું છું, હાઇપરટ્રોફિક ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી, આ એવો ડિસીઝ છે કે અમુક કેસીસની અંદર એમાં સર્જિકલ પ્રોસિજર અથવા તો એબ્લેશન કરીને ફાયદો થઈ શકે. કયો ડિસીઝ છે, કેવા લેવલે છે, એના લક્ષણો શું છે, એ બધી વસ્તુ ઉપર ડિપેન્ડન્ટ રહેતું હોય છે. અમુક કેસીસની અંદર ભલે ક્યોર ના થઈ શકે, પણ અમુક એવી મેડિકેશન્સ હોય હાર્ટબીટને કંટ્રોલમાં રાખે, તમે કાઉન્સિલિંગ કરીને એ વસ્તુ કે ઓવર એક્સરસાઇઝ કરવાનું એવોઇડ કરવામાં આવે, તો આ બધા ફેક્ટર્સને તમે એટલીસ્ટ મોડિફાઈ કરી શકો અને એનાથી તમે સડન ડેથથી બચવાની શક્યતા રહેલી હોય છે. તો હવે એકદમ એક કોમન માણસ માટે હું એક કોમન ભાષામાં તમને પૂછીશ કે સપોઝ કોઈની હાર્ટની વોલ જાડી થઈ રહી છે, તો હવે લાઈક અમારી ભાષામાં પૂછે કે સાહેબ વોલ પાતળી થઈ શકે ખરી, તો એવું શક્ય છે ખરું? સર્જિકલ છે, એબ્લેશનને થોડું થતું હોય છે, બટ બહુ રેર કેસીસની અંદર એટલો સારો રિઝલ્ટ મળતું હોય છે. અગેન, જે પ્રાઇમરી સ્ટેજમાં અને ગ્રેડિંગ હોય છે, જો પ્રાઇમરી સ્ટેજમાં હોય તો ડેફિનેટલી એનું સારું રિઝલ્ટ મળતું હોય છે, પણ અમુક એક સ્ટેજ પહોંચ્યા પછી એમાં બહુ રિઝલ્ટ નથી મળી શકતું હોતું. બટ એટલીસ્ટ તમે થોડું પ્રિકોશન રાખી શકો, થોડી મેડિસિન એવી રીતે લઈ શકો કે જેનાથી હાર્ટ ઉપર લોડ ઓછો પડી શકે, તો એનાથી તમારે હાર્ટ એટેક કે હાર્ટના લીધે થતા ડેથથી તમે બચી શકો છો. જેને આવા પ્રોબ્લેમ હોય માણસ એક્સરસાઇઝ તો કરી જ ના શકે, લાઈક જીમ અને એ ટાઈપની એક્સરસાઇઝ. પણ આ બહુ, હા એબ્સોલ્યુટલી એ લોકો ના કરી શકે, પણ આ બહુ રેર બીમારી છે. જે હું કહું છું હાઇપરટ્રોફિક ઓબ્સ્ટ્રક્ટિવ કાર્ડિયોમાયોપેથી એટલી કોમન નથી જેટલું હાર્ટ એટેક, ડાયાબિટીસ કે બીપી છે. એટલે હાર્ટ એટેકની ચર્ચા વધુ થાય છે, આની ચર્ચા ઓછી થતી હોય છે. પણ હવે હાર્ટ પેશન્ટમાં બી કોમનલી અમે જોઈએ છે આજકાલ તો વેઇટ ગેઇનનો બહુ પ્રોબ્લેમ છે. હવે એવા પેશન્ટ આવે કે જેમનો ડોક્ટર કહે કે વેઇટ લોસ તો તમારે કરવું જ પડશે. હવે એ માણસ અમુક ટાઈપનું ફૂડ ના લઈ શકે, એક્સરસાઇઝ ના કરી શકે, તો એવા લોકોને વેઇટ લોસ કેવી રીતે કરાવો જેનાથી હાર્ટ ઉપર અસર ના થાય? ઓકે, સો બેઝિકલી ઓબેસિટી છે એ હાર્ટ એટેકનું એક મેજર ફેક્ટર ગણાતું હોય છે. હવે ઘણી વખત એવું થતું હોય છે કે અમારી જોડે થોડા મોટી ઉંમરના પેશન્ટ્સ આવતા હોય, 65, 70, 75, 80, તો જ્યારે એ અમને પૂછે કે શું ખાવું પીવું, તો અમે એમ જ કહીએ કે તમારે, અને પ્રેક્ટિકલ સોલ્યુશન એનું એ છે કે તમારે 10-15 વર્ષ 5 વર્ષ વધુ જીવવું છે કે 2 વર્ષ ઓછું જીવીને તમારી જિંદગી એન્જોય કરવી છે. હવે એવા પેશન્ટને હું એમ કહું કે તમે તીખું ના ખાતા, તરેલું ના ખાતા, આ ના ખાતા, તો પછી પેલા કાકા એમ જ કહેવાય તો પહેલા મારે જીવીને કરવું છે શું?
બરાબર. એટલે એ પ્રેક્ટિકલી અમે જ્યારે એક એજ પછી પેશન્ટ્સને એટલું બધું ડાયટમાં પર્સનલી અમારો જે એટીટ્યુડ હોય છે કે પર્સનલી ડાયટમાં એટલું બધું અમે નથી કરતા, કારણ કે વસ્તુ પોસિબલ જ નથી કે તમે એટલા આ એજ પછી તમે એમના માઇન્ડને કે એમના એ જીભને જે સ્વાદને તમે કંટ્રોલ કરી શકો. અમે એટલું કહેતા હોઈએ કે તમે 2 ચમચી સુગર ખાઓ છો, એની જગ્યાએ ખાલી 1.5 ચમચી કરો. હવે એનાથી શું ફાયદો થશે, તમે બી ટ્રાય કરીને જોજો કે ચામાં જો 2 ચમચી નાખતો હોય 1.5 ચમચી નાખશો, ટેસ્ટમાં જરાય ફરક નહીં પડે. ધીરે ધીરે તમારી ટંગ એનાથી કસ્ટમાઇઝ થતી જશે. એ 1.5 કરવાનો તમારી જોડે ચાન્સ રહેશે ભવિષ્યમાં 6 મહિના પછી. અને મીનવાઇલ તમે કેલરી ઇન્ટેક બી ઓછું કરો છો. હવે આજે મેં કીધું કે તેજલબેન કાલથી તમારે સુગર બંધ, તમે બંધ બી કરી દીધી, 5 દિવસ પછી તમે એમ થશે કે આ ફિક્કી ચાના બદલે એના કરતા મરવું સારું. એટલે અમારો જે એપ્રોચ હોય છે કે ડાયટને એક પેશન્ટ માટે, દરેક પેશન્ટ માટે સરખું હોઈ ના શકે. 80 વર્ષ માટેનો ડાયટ પ્લાન અલગ હોય, 40 વર્ષ માટે જેની જોડે હજુ 20-30 વર્ષ પડ્યા છે, અમે એમને કહેતા હોય છે સ્ટ્રિક્ટ ડાયટ કરો, સ્ટ્રિક્ટ એને થોડું પાછળ ફરતા હોય છે. ત્યારે 75-80 વર્ષ પછી પર્સનલી અમે જ્યાં સુધી એડવાઇસ આપીએ છીએ કે ડાયટ માટે એટલું સ્ટ્રિક્ટ અમે નથી રહેતા હોતા. અને એ લોકોને એક્સરસાઇઝ તો તમે નહીં જ આપતા હોય. એક્સરસાઇઝ બી એ ક્યારેય બી જનરલાઇઝ ના થઈ શકે. ધારો કે 40 વર્ષનો છોકરો છે તો 5 કિલોમીટર દોડી શકે છે, જ્યારે 75 વર્ષના દાદા છે કે જેમને બેસવામાંથી ઊભા થવામાં બી તકલીફ પડે છે તો 5 કદમ ચાલે બી અમારા માટે બહુ છે. એટલે એ બી એનું કાર્ડિયાક રિહેબિલિટેશન કહેવાય કે માણસ ક્યાં ઊભો છે, એની કન્ડિશન શું છે, એની ઉંમર શું છે, એ પ્રમાણે એનો પ્રોટોકોલ તૈયાર થાય. જ્યારે કોઈ માણસને શાંતિથી બાથરૂમ જવામાં બી શ્વાસ ચડતો હોય તો અમારા એફર્ટ્સ એ હોય કે એટલીસ્ટ ઊભા થઈને બાથરૂમ પોતાનું ઘરકામ કરી શકે. જે માણસને 2 કિલોમીટર ચાલ્યા પછી દુખાવો થતો તો અમારા એફર્ટ્સ એ હોય કે 2 ના બદલે 4 કિલોમીટર ચાલી શકે. તો એને કાર્ડિયાક રિહેબિલિટેશન કહેવાય છે. ડાયટ, એક્સરસાઇઝ એ બધું પર્સનલાઇઝ હોઈ શકે, જનરલાઇઝ ક્યારેય ના હોઈ શકે. સર, કોવિડની જે ઇફેક્ટ થઈ છે એ ઘણા લોકો એવું કહેતા હોય છે કે કોવિડ પછી હાર્ટ એટેક્સ વધ્યા છે, તો એનું શું રીઝન હશે? હવે કોવિડ પછી હાર્ટ એટેક વધ્યા છે એના 3-4 રીઝન હોઈ શકે. એક તો મને સ્વીકાર કરવામાં કઈ શરમ નથી કે હજુ સુધી કોઈને બી ખબર નથી કે ખરેખર શું છે, બટ એક ધારણાઓ હજુ સુધી બંધાયેલી છે. ફર્સ્ટ હોઈ શકે કે જે કદાચ એકાદ કંપની એસ્ટ્રાઝેનેકાએ એક સ્વીકાર બી કર્યો છે કે ભાઈ આનાથી ઇન્ફ્લામેટરી રિએક્શન થવાની શક્યતા હોય છે, એટલે કોવિડ વેક્સિનના હોઈ શકે. પણ અગેન એને એટલું બઢાઈ ચઢાઈને કહેવામાં આવ્યું છે ન્યૂઝ ચેનલ દ્વારા કે જાણે વેક્સિનના લીધે જ થતું હોય. હવે કોઈ બી વેક્સિન છે એની એક સાઇડ ઇફેક્ટ હોય છે કે ઇન્ફ્લામેટરી કન્ડિશનના કારણે થઈ શકતું હોય. હવે લોકો એવા ગભરાઈ ગયા હતા વચ્ચે, તમને ખ્યાલ હોય તો ન્યૂઝની અંદર, કે જાણે બધા જ હવે ટપોટપ મરવા માંડવાના. હવે ખરેખર એ વસ્તુ 1,00,000-2 લાખ કદાચ એક બી ડેથ નથી બરાબર. પણ તમે જ્યારે એની કમ્પેર કરો છો રોડ એક્સિડન્ટ જોડે, તમે એની કમ્પેર કરો છો કે જ્યારે ભૂખમરાના લીધે લાખો લોકો મરે છે, ત્યારે એ વખતે બરાબર ડિસિઝન હતું કે કોવિડ વેક્સિન લેવું પડે એવું હતું અને ગવર્મેન્ટનું ડિસિઝન બરાબર હતું, કારણ કે સામે હજારો લોકોની જાન બચાવવાની હતી. પણ એની અંદર લાખમાંથી 1-2 માણસનું બી જે ડેથ અનફોર્ચ્યુનેટ છે એ થઈ શકે, તો એની આપણી જવાબદારી ગવર્મેન્ટ સાથે પ્રજાએ બી લેવી પડે. તો એક વેક્સિનેશન બી હોઈ શકે. બીજી વસ્તુ, કોવિડ એ વાયરસ છે. જેમ ડેન્ગ્યુ વાયરસ છે, ચિકનગુનિયા વાયરસ છે, તમને ફ્લૂ થાય છે વાયરસ છે. કોઈ બી વાયરસની તાકાત છે કે તમારી શરીરની અંદર ઇન્ફ્લામેશન ક્રિએટ કરી શકે. ઇન્ફ્લામેશન એટલે સડો. હવે એવું નથી કે 100 માણસને થાય, 100 માંથી 2 કે 3 માણસને બી થઈ શકે, પણ એ ઇન્ફ્લામેટરી કારણે શરીરની અંદર ઘણી વખત થ્રોમ્બસ એટલે કે લોહીના ગઠ્ઠા જામી જતા હોય અને એના લીધે બી એટેક આવવાની શક્યતા હોય. એટલે એ બી એક પોસિબિલિટી છે. ત્રીજી એક વસ્તુ મોસ્ટ કોમન ગણી શકાય કે કોવિડ પછી લોકોની હેલ્થ અવેરનેસ વધેલી છે. પહેલા હાર્ટ એટેકના કેસીસ દબાઈ બી જતા હતા, પણ હવે જ્યારે બી ક્યારે બી કોઈનો હાર્ટ એટેક આવે તો ડાયરેક્ટ એને કોવિડ જોડે લિંક કરવામાં આવે. એટલે એક જે ન્યૂઝપેપરની અંદર ને બધું ચાલતું હોય એટલે લોકોની અંદર ચર્ચાનો વિષય વધુ બનતો હોય. એટલે આ 3 કેસીસના કારણે આપણે સમજી શકીએ. અને ચોથું, બની શકે કોવિડમાં અમુક મેડિસિનનો બહુ ખરાબ રીતે યુઝ થયો છે. સ્ટીરોઇડ્સ છે. હવે અનફોર્ચ્યુનેટલી ત્યારે કોઈ એવી ગાઈડલાઇન્સ નથી, લોકોને બધી બાજુથી પોતાની જાન બચાવી હતી અને એટલું બધું કોઈ આની વસ્તુનું ક્લિયરન્સ નહોતું, તો એના લીધે સ્ટીરોઇડ્સનો બહુ ખરાબ રીતે જે તે ટાઈમે યુઝ થયેલો છે. હવે જે જાણતા હતા એ લોકોને ખ્યાલ હતી કે સ્ટીરોઇડનો આમાં બહુ રોલ નથી અનટિલ એન્ડ અનલેસ તમારું ઓક્સિજન ઓછું થઈ જાય. બટ એ વખતે જ્યારે એક કોમન પ્રિસ્ક્રિપ્શન પડતું અને લોકો બચવા માટે પોતાની સેલ્ફ મેડિકેશન કરતા હોય કે અમુક લેવલે ડોક્ટર્સ દ્વારા બી અપાયેલી હોય, તો એ બી સ્ટીરોઇડ બી ઓલ્સો વન ઓફ ધ કોઝ કે જેનાથી તમારી ઇન્ફ્લામેશન થઈ શકે અને હાર્ટ એટેક આવવાની શક્યતા રહેલી હોય છે. એટલે આ 4 કારણોના લીધે કોવિડ પછી હાર્ટ એટેકના કેસીસ વધવાના શક્યતા હોઈ શકે. હાર્ટ એટેક માટે એક મેઇન રીઝન નોર્મલી જે લોકોમાં કહેવામાં આવે છે કે બ્લોકેજ છે, 2 નળી બ્લોક થઈ ગઈ છે, 3 નળી બ્લોક થઈ ગઈ છે. આવું જ્યારે ડોક્ટર જોડે કહીએ તો એ એવું કહેવા માંગે, તો આ એક્ઝેક્ટલી બ્લોકેજ શું હોય?
હવે આપણી જે બી નસો છે, જે હાર્ટની મેઇન 3 નસો કહેવાય છે, કે જેની અંદર લગભગ 60-70% બ્લોકેજ થાય ત્યાં સુધી આપણને ખ્યાલ બી નથી આવતો. બ્લોકેજ થાય છે કઈ રીતે? બ્લોકેજનું મેઇન કારણ હોય છે લિપિડ્સ, કોલેસ્ટ્રોલ હોય છે. એના સિવાયના ઘણા બધા કારણો હોય છે. તમારા શરીરની અંદર જે કચરો આવે છે, ખાવાથી આવે છે, સ્મોકિંગથી આવે છે, તમારી સ્ટ્રેસથી, તમારા જે સ્ટ્રેસ હોર્મોન્સ પેદા થાય છે, લાઈફસ્ટાઈલ છે, એ બધાના કારણે શરીરની અંદરની જે નસો છે એની અંદર થર જામતા જાય છે કોલેસ્ટ્રોલના, બીજા બધા ખરાબ તત્વોના. એને એ કારણ 10% હોય, 20% હોય, 30% હોય, એ જ પ્રમાણે વધતા જાય છે. જ્યારે 60-70% સુધી બ્લોકેજ હોય તો હું ગમે તેટલું દોડું તો મને ખ્યાલ બી નથી આવતો હતો. જ્યારે 70-80% ની આજુબાજુ થવા માંડે ત્યારે મને દોડતી વખતે શ્વાસ ચડવા માંડતો હોય, જ્યારે સ્ટેટ્સ લઉં છું ત્યારે શ્વાસ ચડતો હોય, છાતીમાં દુખતું હોય. એટલે હાર્ટના લક્ષણો તમને 70-80% બ્લોકેજ હોય ત્યારે યુઝ્યુઅલી આવવાના ચાલુ થતા હોય છે. એ જ વસ્તુ ચાલતી વખતે જ્યારે થવા માંડે ત્યારે 80-90% બ્લોકેજ હોય એવું માની શકાતું હોય છે. અને બેઠા અને વાત કરતા જો મને આ લક્ષણો આવતા હોય તો એનો મતલબ કે 90-100% જેટલું બ્લોકેજ થઈ ગયેલું છે. એટલે આ વસ્તુ એકલા હાર્ટની નળીમાં નહીં, આખા શરીરની અંદર થઈ શકે છે. હાર્ટમાં થાય તો હાર્ટ એટેક આવે, બ્રેનમાં થાય તો મગજને સ્ટ્રોક થતું થાય, પગની અંદર થાય તો પગની અંદરનું પેરેલિસિસ નહીં થઈ શકતું હોય છે, કિડનીની અંદર થાય તો કિડની ફેલ થઈ શકતું છે. દરેક નસોની તાકાત હોય છે, પણ હાર્ટની અંદર મેઇનલી વહેલા પકડાતું હોય છે. એટલે બેઝિકલી જે હાર્ટની નળીઓની અંદર થર જામવા માંડે છે અને હાર્ટ બ્લોકેજ કહેવામાં આવે છે. ઓકે, તો આ જે બ્લોકેજ જે થાય છે એને બી આપણે આપણી લાઈફસ્ટાઈલથી સારું તો રાખી શકીએ. ડેફિનેટલી. હવે એકચ્યુઅલી તમે બેઝિકલી જે વસ્તુથી થાય છે એને તમે કંટ્રોલ કરો તો ઓબ્વિયસલી તમે એને સારું રાખી શકો. થોડુંક રિવર્સલ બી થઈ શકે. એવું નથી કે એક વખત બ્લોકેજ આવ્યા પછી એના એ જ રહેતું હોય છે. ઘણી વસ્તુ એવું છે, તમે ડાયટ, એક્સરસાઇઝ બધામાં કંટ્રોલ કરો તો સારું એવું ઘણા બધા રિસર્ચ કહે છે કે એને તમે થોડું રિવર્સ બી કરી શકો છો. કમ્પ્લીટલી મટવાની હજુ સુધી કોઈ એવી મેડિસિન નથી શોધાયેલી. બટ યુઝ્યુઅલી એવું થતું હોય કે 70-80% જ્યારે ઉપર બ્લોકેજ આવે છે ત્યારે તમે લક્ષણો આવે છે ત્યારે તમે ડોક્ટર જોડે જાઓ છો. ડોક્ટર તમારા શરીરમાં એન્જિયોગ્રાફી કરે છે અને એન્જિયોગ્રાફી પછી બ્લોકેજ પછી બાયપાસ અને સ્ટેન્ટની સલાહ આપતા હોય છે. તો તમારો જે ક્વેશ્ચન છે બ્લોકેજ કેવી રીતે પકડાય છે, તો જ્યારે લક્ષણો આવે છે ત્યારે ડોક્ટર જોડે જાય છે, ડોક્ટર જોડે એન્જિયોગ્રાફી થાય છે અને એના પછી બ્લોકેજ પકડાતા હોય છે. તો આ સ્ટેન્ટ મૂકવું એટલે એમાં શું થાય? સ્ટેન્ટ મૂકીએ એટલે જ્યારે બી તમને લક્ષણો આવવાનું ચાલુ થાય છે, તમે એન્જિયોગ્રાફી કરાવી, હાર્ટની અંદર બ્લોકેજ આવ્યો, 70-80% જેટલું બ્લોકેજ છે, લક્ષણો છે, તો એ ટાઈમે તમારા એ બ્લોકેજની અંદર એક તાર નાખવામાં આવે, બલૂન છોડવામાં આવે અને બલૂન છોડીને એને થોડું એક્સપાન્ડ કરવામાં આવે. સપોઝ આ મારો બ્લોકેજ છે, અહીંયા બલૂન નાખ્યો, બલૂન છોડીને એક્સપાન્ડ કર્યો, તો એને અને ત્યાં આગળ પછી એક રિંગ આવે, એને બેસાડવામાં આવે, એને સ્ટેન્ટ કહેવામાં આવે છે. હવે બે રીતે થતું હોય છે. જ્યારે એટેક ચાલુ હોય, મતલબ કે પહેલા 4 થી 6 કલાકની અંદર જ્યારે એટેક ચાલુ હોય, મને અત્યારે દુખાવો થવા માંડ્યો છે, હું તમારી જોડે બ્રોડકાસ્ટમાં છું, મને અહીંયા દુખાવો થવા માંડ્યો છે અને મને અહીંથી લઈને 4 થી 6 કલાકની અંદર જો મારામાં સ્ટેન્ટ મુકાઈ જાય, કલ્પ્રિટ વેઝલ, એટલે કે જે વેઝલની અંદર બ્લોક હોય ને એની અંદર જો હું સ્ટેન્ટ મૂકી શકું તો એ સ્ટેન્ટ મારી જિંદગી બચાવે છે. અમુક કલાકો પછી, હવે એ જ વસ્તુ 2-4 દિવસ થઈ ગયા તો એનો મતલબ એ કે જે નસના લીધે મને દુખાવો થતો હતો એ થર મોટે ભાગે ત્યાં જામી ગયેલો છે. પછી એનો રોલ જીવ બચાવવા કરતા લક્ષણો ઓછા કરવાનો છે. તમને દુખાવો થાય છે, તમને શ્વાસ ચડે છે, તમે સ્ટેન્ટ મુકાવે તો દુખાવો અને શ્વાસ મટી જાય છે. પછી એ એટલો બધો લાઈફ સેવિંગ માટે નથી યુઝ થઈ શકતું. તો મેઇનલી સ્ટેન્ટના 2 કહેવાય છે. એક પામી કહેવાય છે કે વિધિન 4 to 6 અવર, પહેલા 4 થી 6 કલાકની અંદર તમે સ્ટેન્ટ મૂક્યો છો, એના તમે એની હાર્ટની વોલને બચાવી દીધેલી છે. એક વખત 4-6 કલાક થઈ ગયા પછી એને અમે પ્લાન્ટ એન્જિયોપ્લાસ્ટી કહેતા હોઈએ છીએ, કે જ્યારે તમે તમારા સિમ્પ્ટોમેટિક રિલીફ માટે એનો ઘણો સારો રોલ થઈ શકતો હોય છે. અને તમે એક વાત કરેલી કે હાર્ટ અટેકનો ગોલ્ડન પીરિયડ, એટલે એ શું છે સર? તો બસ એ જ વાત કરી મેં કે હું પોતે યુએસ ભણેલો છું. ત્યાં આગળ એક એવું થાય છે કે ડોર ટુ નીડલ કહેવાય. ડોર ટુ નીડલ એટલે શું? અત્યારે આપણે ત્યાં ધારો કે બેસીએ છીએ તો હાર્ટ એટેક, ધારો કે કોઈને ચેસ્ટ પેઇન થાય છે તો પહેલી વસ્તુ મગજમાં એમ થાય, અરે એસિડિટીનું હશે, લઈ લેવા દે ને, ઈનો લઈ લેવા દે, શાંતિ થઈ જશે, અત્યારે ક્યાં કોઈને ઘરમાં ડિસ્ટર્બ કરું. પછી અડધો કલાક સુધી કંટ્રોલ ના થાય એટલે કઈ લાવીને ભાઈ દુખાવાની ગોળી લાવી દે, પેઇન કિલર લાવી દે, એનાથી મટી જાય તો કે ડોક્ટરના જઈને એના પૈસા આપવા. પછી હજુ 2 કલાક સહન ના થતું હોય ત્યારે એ લોકો કાં તો ઘરવાળાને કહેશે, ઘરવાળા બી પોતાની જાતે પહેલા કંઈક નવા નુસ્ખા કરશે અને પછી હોસ્પિટલમાં જશે. ત્યાં સુધી 4-6 કલાક જતા રહે છે, જેનો ગોલ્ડન પીરિયડ કહેવાય છે. હવે એ ગોલ્ડન પીરિયડની અંદર ફોરેનની અંદર શું થતું હોય છે, તમને જ્યારે બી આવી રીતે એટેક આવ્યો તો તમે જે ટાઈમથી પેઇન ચાલુ થયું છે
એ ટાઈમથી લઈને તમે હોસ્પિટલમાં પહોંચો છો અને હોસ્પિટલમાં જેવા પહોંચો છો એની સામે તમારા શરીરની અંદર ઇન્જેક્શન નાખીને સ્ટેન્ટ અથવા તો એન્જિયોગ્રાફી કરીને સ્ટેન્ટ મૂકે છે, તો એને 4 to 6 અવરમાં જેટલું જલ્દી કરશો એટલું જાન બચવાની શક્યતા વધુ હોય છે. તો એટલા માટે એને ગોલ્ડન પીરિયડ કહેવાય છે કે ગઠ્ઠો હજુ એટલો જામ્યો નથી, તમે એક્ટ કરો, તમે ઇન્જેક્શન આપો, તમે સ્ટેન્ટ મૂકો તો એ ઓગળવાની શક્યતા છે. એ 6-7 કલાક પછી એ શક્યતા તમારી જતો રહે છે, એ ટાઈમ જતો રહેલો છે, એટલા માટે એને ગોલ્ડન પીરિયડ કહેવામાં આવતો હોય છે. પણ સર આ નોર્મલ માણસ એક જો હોસ્પિટલમાં જાય છે આવી હાર્ટની લઈને તો અલગ અલગ જાતના બહુ જ રિપોર્ટ કરાવતા હોય છે. શું એ બધા રિપોર્ટ નેસેસરી હોય કે અમુક ડોક્ટરો અનનેસેસરી રિપોર્ટ કરાવતા હોય? મારો જો પર્સનલ એક્સપિરિયન્સ છે, ડોક્ટર્સને અનનેસેસરી રિપોર્ટ કરવામાં જરા ઇન્ટરેસ્ટ નથી. કેમ? હવે શું થાય છે, સપોઝ મને અત્યારે હું કંઈ બહાર ખાઈ રહેલો છું, પિઝા, બર્ગર કે હોટડોગ ખાઉં છું, મને છાતીમાં દુખાવા માંડ્યો, મારા મનમાં એસિડિટી છે. જો મારા મનમાં એસિડિટી હોય અને એસિડિટીની દવા લઈને મટી ગયું તો સૌથી સારું. પણ એ જ દુખાવો લઈને જ્યારે હું ડોક્ટર જોડે જાઉં છું, મતલબ કે તમે ઇમરજન્સીમાં છો. આ વખતે જો ભલે એસિડિટીનો દુખાવો હોય પણ એ બહારથી જો તમને ટેસ્ટ કરાવ્યા વગર ખબર ના પડે, એ વખતે જો મારે હાર્ટનો ઇસીજી કરાવવો પડે, લોહીના રિપોર્ટ કરાવવા પડે, હાર્ટની સોનોગ્રાફી કરાવવી પડે, તો જ હું એને રૂલ આઉટ કરી શકું કે હાર્ટનું છે કે નહીં. સો બેઝિકલી મોટે ભાગે એવું થતું હોય છે કે ડોક્ટર્સની જ્યારે જે જરૂર લાગતા હોય ટેસ્ટ કરાવતા હોય છે, બટ નોર્મલ આવે ત્યારે મને મનમાં એમ વિચાર આવે, યાર મારા તો 5,000 પડી ગયા, મને કંઈ બીમારી નથી. એટલે લોકોને બીમારી માટે પૈસા ખર્ચવા છે પણ આવી રીતે બચવા માટે નથી ખર્ચવા, એ ગેરસમજ લોકોમાં હોય છે. સો અને રિપોર્ટ્સ એટલા માટે બી જરૂરી છે કે હવે મેડિકો લીગલી ઘણી બધી વસ્તુ ઇસ્યુ આવતા હોય છે. ધારો કે કોઈ પેશન્ટ આવ્યું, એને અત્યારે હાલ અમને ખબર છે એસિડિટી છે, અને ડાબી બાજુ દુખાય છે, બર્નિંગ પેઇન છે અને ખાધા બધા આવ્યું, પણ કોઈ કારણથી મેં એમને ઇસીજી ના કરાયો, અડધો કલાક પછી કોઈ અજાણ્યા કારણથી એને હાર્ટ એટેક આવ્યો, તો અલ્ટિમેટલી બ્લેમ ડોક્ટર ઉપર આવતો હોય છે. એ જ રીતે પેટનું કોઈને પેઇન છે અને હું સાદી ગોળી લખી દઉં, હું સોનોગ્રાફી ના કરાવું, અને કાલે ઉઠીને જો એપેન્ડિક્સ હોય અને પરફોરેશન થઈને રપ્ચર થઈ જાય તો એ માણસની જાન બી જાય અને મેડિકો લીગલી બી ડોક્ટર્સ એમાં આવી શકે. એટલે અત્યારે બંને રીતે એક સારા ડાયગ્નોસિસ માટે, વસ્તુને પકડવા માટે, કારણ કે અંધારામાં તીર મારવાનો બહુ મતલબ નથી, એટલે એને પકડવા માટે અને મેડિકો લીગલી સેફ રાખવા માટે બી આ રિપોર્ટ્સની જરૂરિયાત હોય છે. પણ આ રિપોર્ટ્સને આપણે કરાવે, હવે મોટી હોસ્પિટલ, આવા પેશન્ટ હોય એ તો મોટી હોસ્પિટલમાં જાય બિચારા, અને ત્યાં એમને એટલો ખર્ચો થઈ જતો હોય છે કે એક તો હાર્ટમાં તો દુખતું હોય અને એ ખર્ચો જોઈને માણસને વધારે અટેક આવી જાય. સી હવે મોટી હોસ્પિટલ આપણે કોને કહીશું? મોટી હોસ્પિટલ આપણે સિવિલ હોસ્પિટલ બહુ મોટી છે, એસવીપી હોસ્પિટલ બહુ મોટી છે, એટલે પ્રાઇવેટ હોસ્પિટલ. હવે આમાં એ જ વસ્તુ છે કે જ્યાં અને હું પોતે અને મોટા ભાગના ડોક્ટર્સ અહીંયા છે ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી ભણેલા છે, ત્યાંનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર અત્યારે જે લેવલે મજબૂત થઈ ગયેલું છે કે તમે પ્રાઇવેટ હોસ્પિટલને બી કોમ્પિટિશનમાં રાખી શકો. હવે આમાં શું છે કે દરેક જણે પોતાનો, ધારો કે પ્રાઇવેટ હોસ્પિટલો છે, એમને પોતાનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, એમનો પોતાનો સ્ટાફ છે, એમને પોતાના ખર્ચા છે, બની ના શકે કે દરેક પેશન્ટને એમની સેવા માટે લઈ શકે. એ એમનો ધંધો છે અને એમાં કરવામાં બી કંઈ ખોટું નથી. તો જ્યારે બી આવું કંઈ હોય તમે 108 બોલાવો. તમે સરકારી હોસ્પિટલમાં જો સારામાં સારી ટ્રીટમેન્ટ મળે છે, પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં જાઓ તો એમને પોતાનો ખર્ચો, કારણ કે ઇમરજન્સી ડોક્ટર જ્યારે આવતા હોય ત્યારે એમની પોતાની ફી હોય છે. એ તમે રાત્રે અત્યારે મારે કોઈ વસ્તુ માટે કોઈ માણસને બોલાવો હોય, કોઈ મારા ઘરની લાઇટ બગડેલી છે કે મારા ઘરના, તો મારે રાત્રે બોલાવો હોય તો મારે એને એક્સ્ટ્રા પૈસા આપવા પડતા હોય છે. એ જ રીતે ડોક્ટર્સ બી એમનો એક્સ્ટ્રા ચાર્જ થતો હોય છે પ્રાઇવેટ હોસ્પિટલમાં. ગવર્મેન્ટ હોસ્પિટલમાંની આ બધી વસ્તુ બહુ જ વિનામૂલ્યે, ઓલમોસ્ટ એકદમ ઝીરો રેટ કહેવાય એવી રીતે થઈ શકે છે. તો હું તમારા દર્શકોને એ બી સલાહ આપીશ કે આવું કંઈ થાય, લાગે કે આપણે ફાઇનાન્શિયલી થોડી તકલીફ જેવું છે, તો પ્રાઇવેટ હોસ્પિટલનો મોહ રાખવાની કોઈ જરૂર નથી. ગવર્મેન્ટ હોસ્પિટલમાં સારામાં સારી બેસ્ટ સુવિધા મળતી હોય છે. મેં જોયું છે કે તમારી જોડે પણ બહુ અલગ અલગ ટાઈપના મશીન અને અલગ અલગ, મેં સાંભળી નહોતી એવી મશીનરી ને એવી ટેકનોલોજી મેં તમારે ત્યાં જોઈ છે, તો એ વિશે થોડી માહિતી આપો. એ શું છે? હવે જ્યારે આપણે હાર્ટ બ્લોકેજની વાત થઈ કે જ્યારે મેઇન નસોમાં બ્લોકેજ આવે એટલે સ્ટેન્ટ અને બાયપાસ કરવામાં યુઝ્યુઅલી કહેવાતું હોય છે. હવે આજથી 10-15 વર્ષ પહેલા એ વાત સાચી બી હતી કે જ્યારે બી ભાઈ બ્લોકેજ આવે ત્યારે આપણે જાન બચાવવા માટે બાયપાસ ને સ્ટેન્ટ કરીએ. પણ 2005 પછી અમુક એવા ટ્રાયલ્સ થયેલા છે. એક છે નામ છે કરેજ ટ્રાયલ. એની અંદર શું કર્યું હતું, 2500 જેટલા પેશન્ટ લીધેલા હતા, 2500 પેશન્ટ લીધા હતા. બધાના એવા કે હાર્ટની અંદર બ્લોકેજ હોય, ગોલ્ડન પીરિયડ જતો રહેલો હોય, સ્ટેબલ પેશન્ટ હોય, એટલે ચાલતી વખતે દુખાવો શ્વાસ ચડતો હોય, બાકી કોઈ તકલીફ ના હોય. એવા 2500 માંથી 1250 પેશન્ટને, 50% પેશન્ટને એ લોકોએ સ્ટેન્ટ મૂક્યો.
અને બાકીના 12.5 પેશન્ટને અંદર વાયર નાખ્યો પણ સ્ટેન્ટ ના મૂક્યો અને બધાને એમ કહેવામાં આવ્યું કે ભાઈ તમારે બધાની સરખી ટ્રીટમેન્ટ અમે કરેલી છે. એટલે 1250 પેશન્ટને અંધારામાં રાખ્યા અને 1250 પેશન્ટને સ્ટેન્ટ મૂક્યું. એ લોકોને 10 વર્ષ 15 વર્ષ સુધી એ લોકોએ ફોલોઅપ કર્યો અને ફોલોઅપ પછી એક રિઝલ્ટ જાણવા મળ્યું કે જે લોકોમાં સ્ટેન્ટ મૂકેલો હતો અને જેમાં નતો મૂકેલો એ બંનેના મૃત્યુ દરમાં બહુ ફરક નતો. એકચ્યુઅલી જેમાં મૂકેલો હતો એમાં મૃત્યુદર થોડોક વધુ હતો. હવે એનું કારણ એ છે કે સ્ટેન્ટ બહારની વસ્તુ છે, એના રીથ્રોમ્બોસિસ થવાના ચાન્સીસ વધી જતા હોય. એના માટેની જે મેડિકેશન, એને જે પેટર્ન રાખવા માટેની મેડિકેશન, એની પોતાની સાઈડ ઇફેક્ટ રહેતી હોય છે. એટલા માટે પછીથી હવે એવો એક નવો ટ્રેન્ડ આવતો થાય છે કે સ્ટેબલ એન્જાઇના પેશન્ટ છે, મતલબ કે જેને ચાલતી વખતે ખાલી દુખાવો, ગભરામણ, શ્વાસ થાય છે, બીજી મેજર તકલીફ નથી, તો એવા પેશન્ટને તમે સ્ટેન્ટ કે બાયપાસને એવોઇડ કરી શકો છો. અમુક લાઇફસ્ટાઇલ ચેન્જીસથી, અમુક મેડિકેશનથી અને અમુક ટ્રીટમેન્ટ જે આપણે વાત કરી રહ્યા છીએ કે EECP, ESMR, કે જેનાથી હાર્ટની નાની નાની નસો કોલેટરલ્સ ખુલી જાય છે. મેઇન નસ બ્લોક છે પણ તમારી નાની નસ ઘણો બધી ખુલી જતી હોય તો અલ્ટરનેટિવલી એ બધો બ્લડ સપ્લાય તમારા હાર્ટને મળી રહેતો હોય છે. અને એના માટેથી દરેક બ્લોકેજ આવ્યા પછી જે બાયપાસ સ્ટેન્ટ કરાવવું એ જરૂરી નથી. એટલે એ માટે અમારો પ્રયાસ હોય છે કે અમે આમ જે નોન ઇન્વેઝિવ હાર્ટ ટ્રીટમેન્ટ હોય એના ઉપર વધુ કામ કરીએ. તો જેમ તમે કહ્યું ડોક્ટર કે તમે યુએસમાં સ્ટડી કરેલું છે અને તમે વર્લ્ડમાં અલગ અલગ જગ્યાએ ફરો છો, જેમ હમણાં તમારી મલેશિયાની વિઝિટ તમે કરી, તો ત્યાંની ટેકનોલોજી અને આપણા ભારતની ટેકનોલોજીમાં હજુ કેટલું અંતર છે? ટેકનોલોજી વાઇઝ ઘણું અંતર છે. એ લોકોનો જે કારણ કે એક ગવર્મેન્ટ સપોર્ટ એમને ઘણો સારો હોય છે, બીજું લોકોમાં એક્સેપ્ટન્સ બી ઘણું સારું હોય છે. હું ધારો કે જે વાત કરું છું કે ESMR ટેકનોલોજી, હવે હાર્ડલી ઇન્ડિયામાં 5 કે 6 સેન્ટર છે જે લોકો, જેમાંથી અમે એક લોકો છીએ કે બેઝિકલી શું થાય છે કે શોક વેવથી તમારી હાર્ટની નાની નસો ખુલે છે. હવે તમે જેમ કીધું કે તમને બહુ આઈડિયા નથી, તો ઓનેસ્ટલી સાચું કહું તો મને બી 3 વર્ષ પહેલા બહુ આઈડિયા નહોતું. એ તો હવે આ ફિલ્ડમાં કામ કરવાનું આવ્યું, એના લીધે બધા લોકો જોડે મળવાનું થયું અને પછી આ વસ્તુ શીખવાનું થયું. એટલે એ જ રીતે EECP ટ્રીટમેન્ટ જે અમે પ્રેશર મિકેનિઝમથી કોલેટર્સ ખોલતા હોઈએ છીએ, જ્યાં અમે ભણવામાં આવતું હતું, ભણવામાં આવે 3 લાઈન આઈને જતી રહેતી હોય, પણ એની અંદર ક્યારેક કારણ કે એવું મશીન ક્યારેક જોયેલું નહોતું, એ રીતેનો કોઈ એક્સપિરિયન્સ નહોતો. એટલે આજે બી ઘણા બધા ડોક્ટર્સ એને ડાઉટફુલ નજરે જોતા હોય છે અને હું એમનો વાંક બી નથી કરતો, કારણ કે એમને એ લેવલનો હજુ એક્સપિરિયન્સ નથી થયેલો, એમને એવા પેશન્ટ જોયા નથી કે જેનાથી એમનાથી સારું થયેલું હોય. એટલે એના લીધે ઘણી વખત લોકોમાં, ઇવન ડોક્ટર્સ કમ્યુનિટીમાં બી થોડીક નેગેટિવિટી આ ટ્રીટમેન્ટ વિશેની હોય છે. બટ તમે જ્યારે જુઓ છો પેશન્ટને રોજબરોજની જિંદગીની અંદર ઘણો અદ્ભુત ફાયદો થતો હોય છે. એટલે આ બધી વસ્તુને બહારની કન્ટ્રીમાં થોડું ઇઝીલી એક્સેપ્ટ કરી લેવામાં આવે છે. હું હમણાં જ્યારે મલેશિયા ગયો હતો ત્યારે મને એક કંપની જોડે મળવાનું થયું. એ લોકો સ્ટેમ સેલ ઉપર કામ કરે છે. 30 વર્ષ જૂની કંપની છે. હજુ તો અમદાવાદમાં બી ફાંફા છે એ વસ્તુ આવવાના. અને એ લોકોનું જે કામ છે, મોટી મોટી સેલિબ્રિટીઝ એમના ત્યાં જતા હોય છે ટ્રીટમેન્ટ માટે નહીં, પ્રિવેન્ટિવ માટે. મારે 5 વર્ષ યંગર દેખાવું છે તો એ સ્ટેમ સેલ લેતા હોય છે. એટલે એ જે વિઝન છે, એ જે એમના થોટ પ્રોસેસ છે, એ વસ્તુ અત્યારે અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયા જોડે આજથી 5-10 વર્ષ પહેલા નહોતું, કારણ કે હજુ આપણે એટલા ફાઇનાન્શિયલી સ્ટેબલ નહોતા. હવે આપણે એવા સ્ટેબલ થવા માંડ્યા છે કે આ વસ્તુ વિશે વિચારવા માંડ્યા છે. એટલે હવે ડેફિનેટલી આ વસ્તુનું ફ્યુચર બહુ બ્રાઇટ છે. કેમ કે ઘણીવાર મને એ જ વિચાર આવે કે એવું શું છે ત્યાં જે આપણી જોડે નથી? જેમ કે મોટા સેલિબ્રિટીને તમે જુઓ, કેન્સર એ લોકોને ડિટેક્ટ થાય તો એ લોકો તરત US કે એમ જતા રહે અને એમનું ક્યોર થઈ જાય. એટલે આ થોડું મને સરપ્રાઇઝિંગ લાગે કે એવું ઇન્ડિયામાં કેમ નથી કે જે યુએસમાં છે. આમાં મેં ક્યાંક સાંભળેલું છે કે કોઈ બી માણસને જ્યારે પહેલા રોટી, કપડાં, મકાન એક એની બેઝિક જરૂરિયાત છે. જ્યારે મને મારા પેટમાં પૂરતી રોટલી હોય, રહેવા માટેનું કપડો, ત્યારે હું નેક્સ્ટ લેવલ ઉપર આવું હેલ્થ ઉપર. અને એના પછી મારો હેલ્થ જ્યારે ટાર્ગેટ પૂરો થાય, હું એક્સરસાઇઝ કરતો હોય, મારી જોડે એટલા પૈસા હોય, હું જીમની અંદર જતો, હેલ્થ પાછળ મારા રૂપિયા કરતો, પછી આવે મેન્ટલ જે કહેવાય કે લોકો મેડિટેશન, યોગા માટે નહીં જતા હોય. આપણે અત્યારે ફાઇનાન્શિયલી સ્ટેબલ છેલ્લા 10-15-20 વર્ષની અંદર ઇન્ડિયા એઝ એ કન્ટ્રી તમે ગણી શકો છો. એટલા માટે એવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું બનતું, એવું કોઈ આઈડિયાઝ નહોતા આવતા કે લોકો આની અંદર રિસ્ક લઈ શકે. અમે જ્યારે બી આ ટેકનોલોજી લાયા ત્યારે અમને પોતાને ડાઉટ હતો કે કદાચ આની અંદર એટલું લોકોમાં એક્સેપ્ટન્સ મળશે કે નહીં. પણ તમને જાણીને નવાઈ લાગશે, અમારું પહેલું પેશન્ટ એવું હતું કે જે આ ટ્રીટમેન્ટ લેવા માટે સિંગાપુર જવાનું હતું. અહીંના સારા બિલ્ડર છે, નામ બી અમારા એક જૂની ડીલમાં છે, બહુ સારું નામ છે. એ જસ્ટ કંઈ તકલીફ નથી,
પણ એમને આવી કોઈ ટ્રીટમેન્ટ અહીંયા મળતી નથી, એટલે એના માટે સિંગાપુર જઈને મહિનો રોકાવાના હતા, જે એમને ઘર બેઠા સિંગાપુર કરતા વધુમાં વધુ સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે, વધુમાં વધુ સારા ડોક્ટરને જે નર્સિંગ સ્ટાફ સાથે. કારણ કે હું એટલા માટે કહું છું કે તમે જ્યારે હું યુએસ ભણેલો છું તો મોટા ભાગના 40% લોકો ડોક્ટર્સ ત્યાં ઇન્ડિયન્સ છે, અને જે એથિક્સ સાથે એ કામ કરે છે એ, અને જે લેવલે કામ કરે છે, ઇવન યુએસ વાળા બી અમને એપ્રિશિએટ કરે છે. બટ અનફોર્ચ્યુનેટલી જે કહેવાય ને કે આપણે પોતાની અહીંયા કોઈની કદર નથી હોતી, અને લોકોનું દૂરનું જોઈને આપણા મનમાં એક અહોભાવ થતો હોય છે. એ વસ્તુના લીધે લોકોને થોડું બહારનું આકર્ષણ વધુ હોય છે. પણ અત્યારે હાલ ઘણું બધું બદલાઈ રહેલું છે. અમારા ત્યાં અત્યારે કેનેડાથી, કેન્યાથી, યુએસથી પેશન્ટ સ્પેશિયલ ટ્રીટમેન્ટ લેવા માટે આવે છે. ત્યાં બી અવેલેબલ છે, પણ ત્યાં એમના બિલ લાખોમાં પહોંચે છે. અહીંયા એમના કરતા સારા ઇન્ફ્રાસ્ટ્રક્ચર સાથે, સારા મેડિકલ ટીમ સાથે એમને એ વસ્તુ બહુ નજીવી કિંમતે મળે છે. એ સાચી વાત છે. તો ધીરે ધીરે હવે હોપ કરીએ કે અહીંયા પણ બધી વસ્તુઓ આવે અને લોકો વિદેશ જવાની જગ્યાએ છૂટકો જ નથી. ઇન્ડિયાને હવે આ વસ્તુ ઉપર, આ લેવલ ઉપર તમે ક્યાંય રોકી જ નહીં શકો, કારણ કે લોકોની એક વિઝન બદલાયું છે. જેમ હું આ ફિલ્ડમાં કામ કરું છું એવા ઘણા બધા લોકો, ફિઝિયોથેરાપીની અંદર જુઓ તો કેટલા લોકોએ સુપર્બ લેવલે કામ કરે છે. એશિયાના મોટામાં મોટા સેન્ટર્સ આપણે અહીંયા અમદાવાદની અંદર છે. એ જ રીતે ઘણી બધી વસ્તુની અંદર, અને એકલા મેડિકલ ક્ષેત્ર નહીં, દરેક ક્ષેત્રે સારામાં સારી વસ્તુ હવે ઇન્ડિયામાં આવતી થયેલી છે. એટલે એમાં કોઈને સવાલ જ નથી કે ઇન્ડિયા એક મેડિકલ ટુરિઝમનું હબ બની શકે એવી શક્યતા છે. આની જોડે જોડે હું થોડા લાઇફસ્ટાઇલ ડિસીઝની બી વાત કરવા લાગીશ કે આજકાલ લોકોની લાઇફસ્ટાઇલ આપણે વેસ્ટર્નાઇઝ એટલા બધા થઈ ગયા છે, જેનાથી કોલેસ્ટ્રોલ છે, ડાયાબિટીસ છે, બીપી છે. તમે એના પર બી કામ કરો છો. તો સપોઝ એક એક્ઝામ્પલ લઈએ કે બ્લડ પ્રેશર, તો આનું બેઝિક રીઝન શું હોય કે બ્લડ પ્રેશર કેમ થાય છે? તમને સો બ્લડ પ્રેશર, જો તમે થિયરેટિકલ ડેફિનેશન જોવા જાઓ તો એનું મેઇન કારણ જીનેટિક ગણાતું હોય છે કે પેરેન્ટ્સમાં હોય તો આવતું હોય છે. અને એના સિવાય ઘણા છે, સ્મોકિંગ છે, આલ્કોહોલ છે, ટોબેકો છે, લેક ઓફ એક્સરસાઇઝ છે, એ ઘણા બધા છે. પણ જે અત્યારની લાઈફ પ્રમાણે જો નવી બુક લખવાની થાય અથવા તો નવું મેડિકલ લિટરેચર આવે તો મેઇન કારણ બની શકે સ્ટ્રેસ. લોકોની લાઈફની અંદર જે જિંદગીમાં જે પ્રેશર સાથે જોઈ રહેલા છે, જીવી રહેલા છે, ઇનડાયરેક્ટલી તમારી બીપી, ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલમાં જબરજસ્ત અસર કરે છે. હું અત્યારે મને કોઈ વસ્તુનું સ્ટ્રેસ છે, મારો પોડકાસ્ટ કેવો જશે, મને ખરેખર કેટલા વ્યૂઝ મળશે, કાલે ઉઠીને મારે કેટલા ફોલોઅર્સ મળશે, હું આખી રાતે એ વિચારું છું. અને એ વસ્તુના લીધે મારામાં જો એન્ઝાયટી ઉપર થાય છે તો મારા શરીરની અંદર એક હોર્મોનલ ઇમ્બેલેન્સ થાય છે, અને એના લીધે આ બધા રોગ આવતા હોય છે. આ જ વસ્તુ કન્ટિન્યુઅસ ફોન હોય, તમારે બહારની ખાવાની હેબિટ્સ હોય, અમુક કામ કરવાની જે તમારી ટાઈમ લાઈન હોય, કે ધારો કે બેન્કિંગ અવર્સ વાળા જોબ હોય છે, એમને એક ટાઈમ લિમિટ આપેલી કે આટલા કવરની અંદર આ કરવું જોઈએ. જે વર્ક કલ્ચર છે, આ બધાના લીધે લોકોની લાઈફમાં જબરજસ્ત અસર થતી હોય છે, અને એના લીધે આ લાઈફસ્ટાઈલ રિલેટેડ ડિસીઝીસ વધુ થતા હોય છે. તમારો એક મેં વિડીયો પણ જોયેલો જેમાં તમે કીધું કે 2 દિવસમાં તમારું બીપી તમે કંટ્રોલમાં કરી શકો, તો એ કેવી રીતે થઈ શકે? સો બેઝિકલી એ જે આપણે યોગા કે મેડિટેશનની અમુક જે એક્સરસાઇઝ હોય છે કે જેનાથી 2 દિવસની અંદર પણ 2-3 મહિનાની અંદર જો તમે કન્ટિન્યુઅસલી કરો છો તો તમારું બ્લડ પ્રેશર, ઇવન ડાયાબિટીસ બી ઘણા, હવે પહેલા એવું માનવામાં આવતું હતું, અમે શરૂમાં જ્યારે ભણતા હતા ત્યારે કોઈ ઓલ્ડ પેશન્ટ આવે ત્યારે અમારા સર એમ કહેતા હતા કે મારી આ દવા તો જીવો ત્યાં સુધી લેવાની, ઠાકડી ભેગા થાવ ત્યાં સુધી લેવાની. હવે કન્સેપ્ટ બદલાયો છે. હવે ડાયાબિટીક રિવર્સલ આવ્યું છે, બ્લડ પ્રેશર રિવર્સલ આવ્યું છે. રિવર્સલ એટલે શું કે તમારા જે વસ્તુના કારણે થઈ રહેલી છે એને તમે રિવર્સ કરો તો એ પાછું રોગ રિવર્સ થઈ શકે છે. મારા જે ડાયાબિટીસ મને આવેલું છે, હું અત્યારે સ્વિમિંગ નથી કરતો, હું બહારનું ખાઉં છું, હું વધુ પડતું સ્ટ્રેસ લઉં છું, આ 3 ફેક્ટરને પાછું હું જો નોર્મલાઇઝ કરવા માંડું તો મારું ડાયાબિટીસ ઓટોમેટિકલી કંટ્રોલમાં આવવા માંડે અને મેડિસિન ઓછી અથવા બંધ થઈ શકે. એ જ રીતે બ્લડ પ્રેશર છે કે જે તમારા કોઈ કારણથી ના લીધે બ્લડ પ્રેશર આવેલું હોય, તમારી સ્ટ્રેસ વધુ છે કે અમુક લેવલની એક્સરસાઇઝ નથી કરતા, તો અમુક આઇસોમેટ્રિક એક્સરસાઇઝ હોય, મેડિટેશન હોય, યોગા હોય, એ બધાથી ધીરે ધીરે એ રિવર્સ થઈ શકતું હોય છે. કેમ કે આ સાચી વાત છે. મેં મારા પર્સનલ એક્સપિરિયન્સથી લાઈક હું એઝ અ હેલ્થ કોચ મેં મારા ક્લાયન્ટને મેં આવી રીતે ખાલી એમનું કુકિંગ ઓઇલ ચેન્જ કરાવ્યું, એમનું ડાયટ ચેન્જ કરાવ્યું અને એમને થોડી એક્સરસાઇઝને આપ્યું, તો એમનું બ્લડ પ્રેશર, ફેટી લીવર અને કોલેસ્ટ્રોલ 3 કંટ્રોલમાં. એબ્સોલ્યુટલી. અને આ ઇનિશિયલ ડેઝમાં મેં આ ક્લાયન્ટને કરેલું અને મને ખુદને નવાઈ લાગી કે 1-2-3 વસ્તુઓ તમારી લાઈફમાં ચેન્જ કરવાથી, એવું નહીં કે તમારે ફિક્કું જ ખાવાનું કે સ્ટ્રિક્ટ ડાયટ કરવાનું કે આ જ કરવાનું, પણ થોડા ઘણા ફેરફાર તમારા લાઈફસ્ટાઈલમાં તમે કરી અને કેટલું બધું તમારું ચેન્જ થઈ શકે. 100% તમે બહારનું ખાવાનું જો બંધ કરી શકો, એક મેઇન કારણ હોય છે.
તો એ બધી વસ્તુ છે અનનેસેસરી સ્ટ્રેસ. થોડું મેડિટેશન જો તમે કરતા હો, આ બધી વસ્તુથી તમારી ડ્રાસ્ટિક ચેન્જ આખી બદલાઈ શકતી હોય છે. પણ લોકોને અત્યારે એવું છે કે ટાઈમ નથી હોતો કે અમે ટાઈમ ક્યાંથી કાઢીએ, હવે મેડિટેશન યોગા માટે અમારી જોડે ટાઈમ નથી, અમારે જોબ છે, ઘર છે. ના, પણ એ વાત બી સાચી છે, કારણ કે એક જીવન સંઘર્ષમાં બી જીવવું છે. બટ એટ ધ સેમ ટાઈમ દરેક વખતે છે મારામાં તાકાત હશે, હું મારા હાથ પગ ચાલતા હશે તો હું આ કરી શકવાનો છું. કાલે ઉઠીને જો નાની ઉંમરે મને કંઈ થઈ ગયું તો ફેમિલી નશું, એ વસ્તુ બી વિચારીને જો આપણે કરીએ તો તમે તમારી જોબના અવર્સ બી ફિક્સ કરી. એવું નથી હોતું, ઘણી વખત તમે એક ઘસડાયા કરતા હોવ છો, પણ જ્યારે તમારે નક્કી જ છે કે તમારે આ વસ્તુમાંથી તમારી જીવન ઉપર અસર કરે છે તો જીવનથી મોંઘું તો કંઈ નથી. એટલે એ રીતે પછી બધા પોતાની લાઈફસ્ટાઈલ બી ચેન્જ કરતા હોય છે. પણ આ મોસ્ટલી જે નાના બાળકોમાં જે અત્યારે આજકાલ થઈ રહ્યું છે, લાઈક ઘણા બધા કેસીસ મેં જોયા કે ડાયાબિટીસ થાય છે, કેન્સર થાય છે, હાર્ટ એટેકના બી આપણે કેસીસ જોઈએ છે. તો એ લોકોનું તો હવે ડાયટ તો એ લોકોનું કેવું ઘરનું હશે, બહારનું ઓબ્વિયસલી ખાતા હશે, પણ એટલા વર્ષોથી નહીં ખાતા હોય, એમને એટલો સ્ટ્રેસ નહીં હોય, તો એ ખાલી ને ખાલી જેનેટિકલ હોઈ શકે એવું કહી શકીએ આપણે? એબ્સોલ્યુટલી. હવે જ્યારે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલના લીધે જે હાર્ટ એટેક આવતો હોય છે એ તરત નથી આવતું. ધારો કે મારે આજે ડાયાબિટીસ આવ્યો છે તો એ ડાયાબિટીસની અસર થતા થતા મને 5 થી 10 વર્ષ નીકળી જાય છે. એટલે જ્યારે 20 વર્ષ 25 વર્ષના છોકરાઓને હાર્ટ એટેક કે સ્ટ્રોક આવતો હોય તેનું કારણ ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ હોવાની શક્યતા ઓછી છે. એ મેઇન જીનેટિકલી અથવા તો સ્ટ્રેસ, આ બે વસ્તુ એક જોડે વધુ કમ્બાઈન થઈ શકે છે રાધર દેન બીજી ક્રોનિક કન્ડિશન્સના કારણે તમે આ બંને વસ્તુને વધુ કોરિલેટ કરી શકો છો. અને જ્યારે પ્રેગ્નન્ટ હોય માતા જ્યારે, અને એને કોઈ આવા ડિસીઝ હોય, સપોઝ ડાયાબિટીસ હોય કે હાર્ટનો કોઈ પ્રોબ્લેમ હોય કે બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ હોય, તો એ બાળકમાં આવી શકે એવી શક્યતાઓ ખરી? ડેફિનેટલી જીનેટિકલી લોંગ ટર્મમાં તો એ છે જ. ડાયાબિટીસ, બ્લડ પ્રેશરનું મેઇન કારણ જ એ છે જીનેટિક. બટ એટ ધ સેમ ટાઈમ જ્યારે પ્રેગ્નન્સી હોય અને તમને જો ડાયાબિટીસ હોય તો જ્યારે તમારી ડિલિવરી વખતે બી બાળકને કોમ્પ્લિકેશન થવાની શક્યતા વધુ થઈ જતી હોય છે. બાળકને વજન મોટું વધુ થતું હોય છે. બાળકને ધારો કે મધરને ડાયાબિટીસ હોય તો એના માટે તો બાળકને બી હાઇપોગ્લાયસેમિયા, હાઇપરગ્લાયસેમિયા થવાની શક્યતા રહેતી હોય છે. અને એના સિવાયની ઘણી બધી કોમ્પ્લિકેશન, સડન ડિલિવરી થઈ જવી, એબોર્શન થઈ જવું, એ બધી જ વસ્તુ આની જોડે લિંક થતી હોય છે. એટલે ફ્યુચર તો ખરું જ કે જીનેટિકલી 20-25 વર્ષ પછી આવવાની શક્યતા છે, પણ ઇવન જ્યારે બાળક જન્મે છે ત્યારે બી એ વસ્તુ કોમ્પ્લિકેશન થવાની શક્યતા વધી જતી હોય છે. કેમ કે મેં આજકાલ ઘણા કેસ જોયા છે કે જેમાં પ્રેગ્નેન્ટ હોય અને એમને બ્લડ પ્રેશરનો પ્રોબ્લેમ હોય અને ડિલિવરી વખતે બ્લડ પ્રેશર એકદમ હાઈ થઈ જાય અને એમને એકદમ એક મોતના મોંમાં મુકાઈ જાય, એવા કેસીસ જોયેલા છે. એટલે એ રિસ્કી છે ખરું? 100%. એટલા માટે આ બધી વસ્તુઓને હાઈ રિસ્ક પ્રેગ્નન્સી, હાઈ રિસ્ક ડિલિવરી કહેવામાં આવતી હોય છે કે તમારે બહુ ક્લોઝલી મોનિટર કરવું પડતું હોય છે. પ્રેગ્નન્સીની અંદર હોર્મોનલ ઇમ્બેલેન્સ બહુ વધુ પડતું હોય છે, એટલે તમે વારંવાર દવાના ડોઝ બી ચેન્જ કરતા રહેવા પડતા હોય છે. પણ આ બધી જે મેજર બીમારીઓ છે એમાં જે આપણે હાઈ ડોઝેજ દવા લઈએ છીએ એ બધાની સાઈડ ઇફેક્ટ ક્યાંક ને ક્યાંક તો થતી જ હશે. હા, ડેફિનેટલી થાય છે. અને આ એક બહુ સરસ કોમન ક્વેશ્ચન છે. જ્યારે બી કોઈ ડાયાબિટીક વાળા પેશન્ટ તમારી જોડે આવે ત્યારે એમ કે ભાઈ અમે તો દવા નથી લેવાના, મને તો સાઈડ ઇફેક્ટ છે. હવે આનું હું એમને એક સિમ્પલ વસ્તુ કહું, તમે અત્યારે ડ્રાઈવ કરો છો તો એક્સિડન્ટ થવાના ચાન્સીસ છે અને એના લીધે ડેથ થવાની બી ચાન્સીસ છે, તો તમે ડ્રાઈવ કરવાનું મૂકી દેવાના છો? કોઈ બી વસ્તુ, તમારો જ્યારે ડાયાબિટીસ 400 છે ત્યારે જે તમારા હાર્ટને નુકસાન કરે છે એ 1000 ગણું છે જ્યારે તમે એની દવા લો છો ને એની જે કોમ્પ્લિકેશન્સ થાય છે. જસ્ટ અમુક લોકોએ એને એટલું બદનામ કરેલું છે કે એલોપેથીની દવાઓની આ સાઈડ ઇફેક્ટ છે એટલા માટે ના લેવી જોઈએ. તો કંઈ વાંધો નથી, તમે ના લો, પણ તમારું ડાયાબિટીસ તો કંટ્રોલ આવવું જોઈએ. હવે તમે 400 ડાયાબિટીસ સાથે એના જે કોમ્પ્લિકેશન્સ છે એ આના કરતા 1000 ગણા છે. હવે તમે આયુર્વેદિકથી, મેડિટેશનથી, યોગાથી જો એને તમે રિવર્સ કરી શકતા હો તો તમને દવા લેવાની કોઈ જરૂર નથી. પણ જો તમે રિવર્સ ના કરી શકતા હો, તમે 400 સુગર લઈને ફરતા હો અને તમે એમ કહો કે મને દવાની સાઈડ ઇફેક્ટ છે, તો ઘણી વખત તો આપણને એમ થાય કે આ માણસને જોડે વાત કઈ રીતે કરવી. પણ સોશિયલ મીડિયા અને ઘણા બધાના લીધે લાઈક અત્યારે લોકોમાં અવેરનેસ આવી છે કે જે રીતે મેડિકલ માફિયા કે ફાર્મા માફિયા કે, હવે આ બધું જોઈને નોર્મલ જે લોકો હોય એ તો ડેફિનેટલી ગભરાઈ જવાના છે. તો એનો તો હવે શું સોલ્યુશન લાવી છે? એટલે એનું સોલ્યુશન એક જ છે કે યુઝ્યુઅલી અનફોર્ચ્યુનેટલી ઇન્ડિયામાં જે વસ્તુ લોકો જોડે અવેલેબલ છે એની કિંમત નથી. તમે જ્યારે બી તમારા કોઈ રિલેટિવ્સ આઉટ ઓફ ઇન્ડિયા હોય, યુએસ હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા, કોઈ બી કન્ટ્રીમાં હોય, એક વખત તમે અત્યારે જુઓ છો, બધાને કહું છું કે એક વખત તમે ખાલી ફોન લગાવીને પૂછો
ત્યાંની મેડિકલ સિસ્ટમ કેવી છે. તમને સાદો તાવ આવતો હશે ને તો બી હજારોના બિલ બનશે. તમને ખરેખર ઇમરજન્સી હશે તો 6 મહિનાનું વેઇટિંગ થતું હશે. એ જ વસ્તુ તમે અહીંયા ઘરે બેઠા, તમને બ્લડ રિપોર્ટ્સ કરાવવા છે, ઘરે બેઠા તમે ફોન કરો છો, 2 કલાકની અંદર આવી જાય છે. તમારે ડોક્ટરને બતાવવું છે, કલાક પહેલા એપોઇન્ટમેન્ટ લો છો, તમને ડોક્ટર મળી જાય છે. એનાથી સંતોષ નથી થતો તો બીજા ડોક્ટરને તમારે બતાવવું છે. પણ તકલીફ ક્યાં થાય છે કે તમને જ્યારે એમને પૈસા આપવામાં આવે, 600 રૂપિયા, 700 રૂપિયા, 800 રૂપિયા હાથ જોવાના લઈ લીધા, એ જે એક નવું એ જે મગજમાં ચાલે છે, એ હાથ જોવા માટે ડોક્ટરે પોતાના 25 વર્ષ કાઢેલા છે. અને મેડિકલ એટલે ફ્રી એવું કોને કીધું? દરેક જણ અત્યારે તમે કોઈ બી જણ પોતાનો બિઝનેસ કરે છે. મેડિકલ હું હંમેશા કહું છું, અમારા કલીગમાં બી વાત થઈ, આ આપણો બિઝનેસ છે, આ ધંધો છે ને આ રોજીરોટી છે. જ્યાં સુધી તમે બિઝનેસ થોડા એથિક્સ સાથે કરતા હોય, કોઈને કોઈ છેતરાયા વગર જ્યારે તમે કરતા હો, ત્યારે મારે જે ફી લેવી હોય હું લઈ શકું છું. તમે ક્યારે કીધું કે કોઈ સીએ ની ફી આ સરખી હોવી જોઈએ? તમે ક્યારે કીધું કે દરેક લોયરની ફી સરખી હોવી જોઈએ? ઇવન તમે બી તમારે જે બિઝનેસ કરો છો, કે જે લાખો કરોડોની ગાડીઓમાં ફરો છો, તો એવું તો છે ને કે એક માર્જિનની સાથે કામ કરે છે. દરેકની પોતાની તાકાત છે, દરેકને પોતાને કમાવાની એક ઈચ્છા હોય છે, અને એની સાથે જ્યારે તમે એક લેજિટિમેટ વેથી કરો તો એમાં કોઈ ખોટું નથી. હવે મેડિકલ માફિયાનું જ્યારે તમે કીધું, હવે આ અમુક વસ્તુ તો ઘણી બધી વસ્તુ એક મીડિયા ક્રિએશન બી હોય છે. કોઈ બી વસ્તુને વાયરલ કરવી હોય ત્યારે આ વસ્તુ મેડિકલ માફિયા. શું કરવા માફિયા? જો તમને લાગતું હોય માફિયા છે તો તમે એમની જોડે જવાનું બંધ કરો. ડોક્ટર જોડે આજથી જેને લાગતું હોય તો તમારે જવાની જરૂર નથી. જેને ટ્રસ્ટ આવે છે એ જાય છે. તમને એમ લાગતું હોય કે તમને બીજી કોઈ વસ્તુ બચાવી શકે છે, ઘણી બધી પેથી છે, એલોપેથી છે, ઘણી બધી એવી વસ્તુ છે. ઇવન ના હોય તો ઘણા બધા બાબાઓ બી એમને ફરતા હોય છે. બાબા જોડે જઈને તમે કરી દો. તમારે ટ્રીટમેન્ટ એમની જોડે કરવી છે, તમારે એમની જોડે સજેશન લેવા છે, રાત્રે 2 વાગે ફોન કરીને એમને ડિસ્ટર્બ કરવા છે. 800 રૂપિયાની ફી આવે ત્યારે તમને મેડિકલ માફિયા લાગતા હોય તો એનું કોઈ સોલ્યુશન નથી. અને એટલે વારંવાર હું કહું છું કે તમે એક વખત ઇન્ડિયન હેલ્થકેર સિસ્ટમ અને એક વખત બાય વેસ્ટર્ન હેલ્થકેર સિસ્ટમને કમ્પેર કરો. તમે જુઓ કે ક્યાં ઊભા છો, અને તમારા કોઈ રિલેટિવ એમ કે અમારી હેલ્થકેર સિસ્ટમ ઇન્ડિયા કરતાં સારી છે તો તમે માની લેજો. બાકી ક્યારેય એવું શક્ય જ નથી. ઇન્ડિયાની હેલ્થકેર સિસ્ટમ બેસ્ટ હેલ્થકેર સિસ્ટમ છે. અહીંના ડોક્ટર જે પબ્લિકને હેલ્પ કરે છે. અત્યારે ધારો કે મારા ત્યાં હું પેશન્ટ જોઈને આવ્યો, ઘણા પેશન્ટ એવા છે કે અમે એવા કન્સેશન રેટ ઉપર કામ કરતા હોઈએ છીએ કે જેની અંદર અમારો લોસ થતો હોય, છતાં બી અમે ક્યાંય એનો ઢંઢેરો નથી પીટતા હતા. પણ તમે લાખો કરોડો રૂપિયા લઈને ફરો છો, જોડે જોડે હાથમાં તમારું મા કાર્ડ ને એ તૈયાર રહેતું હોય છે, કારણ કે તમારે સિસ્ટમને ઉલ્લુ બનાવી છે, અને એના પછી તમે ડોક્ટર્સ મેડિકલ માફિયા કહો છો એ નથી. હા, મેં તમારું જોયું કે તમે એક ફ્રી કિટ પણ આપો છો, એ શું છે સર? આ જો આ જ વસ્તુની વાત થઈ. અમે લગભગ 2000 લોકોને ફ્રીમાં ઇમરજન્સી હાર્ટ કિટ પર્સનલ લેવલે અમે આપી છે, અમારા ખર્ચે, અને એનાથી બી વધુ કુરિયરનો ખર્ચો અમે ઉપાડેલો છે. હવે આ વસ્તુ જે તે ટાઈમે એના માટે બરાબર હતું, પણ હું વારંવાર બધાને કહેવા નથી જવાનું કે અમે આ કરેલું હતું. એઝ એ ડોક્ટર તરીકે મારી ફરજ હતી, અમને લાગ્યું એટલા માટે અમે 2000 લોકોને એક ઇમરજન્સી મેડિકલ કિટ આપેલી હતી, કે જેની અંદરથી કોઈને બી હાર્ટ એટેક આવે અને એ લેવામાં આવે તો હાર્ટ એટેકથી મરવાના ચાન્સીસ, ડેથ થવાના ચાન્સીસ ઓછા થઈ જતા હોય છે. એની અંદર 3 મેડિકેશન હતી. ઇકોસ્પ્રિન 325 મિલીગ્રામ વાળી એક ટેબ્લેટ હતી જે ચાવી જવાની હતી. ક્લોપિડોગ્રીલ વાળી 75 મિલીગ્રામ વાળી 4 ટેબ્લેટ હતી જે ગળી જવાની હતી, અને એટોર્વાસ્ટેટિન 40 મિલીગ્રામ વાળી 2 ટેબ્લેટ હતી જે ગળી જવાની હતી. આ 7 ટેબ્લેટ જો તમે જે ગોલ્ડન પીરિયડની અંદર જો લેવામાં આવે હાર્ટ એટેક વખતે, તો ગઠ્ઠો છૂટો પડવાના ચાન્સીસ હોય છે, અને એનાથી થતી કોમ્પ્લિકેશનથી બચી શકાય છે. હવે આ વસ્તુ એઝ એ ડોક્ટર તરીકે મેં કર્યું, પણ ઘણા બધા લોકો એવા બી છે કે તમે સેવા નથી કરતા. ત્યારે હું એમને અમે ઓફર બી મૂકેલી હતી કે જેને બી સેવા કરવાની ઈચ્છા હોય તો તમારું યોગદાન અહીં આપી શકો છો. ગણીને લગભગ 10-12 હજાર રૂપિયા અમને મળેલા હશે, બરાબર છે. એટલે જ્યારે સેવા ડોક્ટર્સના માથે તમે ગન મૂકીને ક્યારેય ના કરાવી શકો. જેને જ્યારે કરવી હોય કરી શકે છે, અને લોકો પોતાના પર્સનલ લેવલ ઉપર કરતા જ હોય છે. તો અંતમાં સર, હું તમારી જોડેથી અમારા દર્શકો માટે હેલ્ધી હાર્ટ માટેની થોડી ટિપ્સ માંગીશ. ઓકે, આના માટેનો એક બહુ સરસ મારો વિડીયો વાયરલ થયેલો છે કે થોડા જાડી ચામડીના થઈ જવું. જો દુનિયા આવે છે, તમે જે કેંગન વોટરનું કીધેલું હતું, એ આવા ઘણા બધા વિડીયોઝની અંદર લોકો આપણા મંતવ્ય સાથે સહમત થાય એવું જરૂરી નથી. તો એક એક્સેપ્ટ કરી રાખવું, દુનિયા આ જ છે, અને આપણે આપણું કામ કરવાનું છે. ખોટા હોય ત્યાં સ્વીકારવાનું છે, સાચા હોય ત્યાં બીજું બધું છોડી દેવાનું છે. એટલે એક જાડી ચામડી ના થઈ જવું, એટલા બધા સેન્સિટિવ ના થવું, કારણ કે સેન્સિટિવિટીના કારણે ઘણા બધા મેન્ટલ અને ફિઝિકલ ઇસ્યુ આવતા હોય છે. એક બીજી વસ્તુ, જે ડાયટ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, અને થોડો ઘણો બી ધ્યાન રાખો, બહારનું ખાવાનું છોડો, કોલ્ડ ડ્રિંક્સ છોડો, તો બી તમારા શરીરની અંદર ઘણા સારા ફેરફાર થતા હોય છે. અને રૂટીનલી તમારી જાત માટે ટાઈમ આપવો, જે એક્સરસાઇઝ હોય, રીડિંગ હોય, મેડિટેશન હોય, યોગા હોય, મ્યુઝિક હોય, આ 3 વસ્તુ મારા ખ્યાલથી
કોઈ બી હાર્ટ પેશન્ટ માટે કે જનરલ પેશન્ટ માટે સારા ફાયદાકારક થઈ શકે છે. સરસ. થેન્ક યુ સો મચ સર, Thank you. તમે આવ્યા અને આટલી સરસ ઇન્ફોર્મેશન અમારી જોડે શેર કરી. થેન્ક યુ Thank you. થેન્ક યુ થેન્ક યુ થેન્ક યુ